કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું પરવરનું શાક। પરવરમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો આવેલા હોવાથી શરીર માટે ખૂબ જ હેલ્ધી છે। આ શાક ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે અને ઝટપટ બની જાય છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા મેં 500 ગ્રામ પરવલ લીધા છે। તેને મેં ધોઈને સાફ કરીને સમારી લીધા છે। તો હવે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકીશું। પછી 2 ચમચા તેલ રેડીશું। તેલ ગરમ થઈ ગયા પછી 1 ચમચી રાઈ નાખીશું। રાઈ તતડી ગયા પછી 1 ચમચી જીરું નાખીશું। થોડી હિંગ નાખીશું। પછી 5 થી 7 કરી લસણના ટુકડા નાખીશું। લસણ નાખવાથી શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે। લસણ તતડી ગયા પછી 2 થી 3 મરચાંના સમારેલા ટુકડા નાખીશું। પછી 1 ચમચી હળદર નાખીશું। પછી હલાવી દઈશું। હવે આપણે સમારેલા પરવળ નાખી દઈશું। પછી તેને બરોબર હલાવીને 2 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું। પછી ઢાંકણ ખોલીને આપણે બરોબર હલાવી દઈશું। પછી 2 ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું। 1 ચમચી ધાણા જીરું નાખીશું। સ્વાદ અનુસાર મીઠું નાખીશું। પછી અડધી ચમચી ગરમ મસાલો નાખીશું। પછી તેને બરોબર હલાવીને 5 મિનિટ સુધી ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી કરીને શાક મસાલા સાથે બરોબર ચડી જાય। પછી ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો શાક સરસ રીતે ચડી ગયું છે। તો જુઓ, આપણું પરવરનું શાક ખાવા માટે રેડી થઈ ગયું છે। આ પરવરના શાકને તમે રોટલી, ભાખરી કે પરાઠા સાથે ખાઈ શકો છો। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। જય શ્રી કૃષ્ણ।